આજે અમે આવેલા છીએ સુરત. સુરત છે મારી ભત્રીજી ભારતી. તો ભારતી બહુ મસ્ત મસાલા ખીચડી બનાવે છે અને એ પણ 5 દાળની અને સાથે ખૂબ જ વેજીટેબલ ઉમેરી અને આ ખીચડી બનાવે છે. તો ચાલો જોઈએ ભારતીની રેસીપી. ચાલો આપણે બનાવીએ મસાલા ખીચડી. તો ખીચડી બનાવવા માટે અહીંયા વેજીટેબલ લીધેલા છે. તો વેજીટેબલમાં અહીંયા વટાણા, ગાજર, કેપ્સિકમ અને બટેટા, આ રીતે બધું જ વેજીટેબલ બારીક સમારી લેવાનું છે. ખીચડીમાં બને એટલા બારીક વેજીટેબલ સમારવાના. સાથે મિક્સ દાળ લીધેલી છે. તો મિક્સ દાળમાં અત્યારે ચણાની દાળ, તુવેરની દાળ અને સિંગદાણા, એ ત્રણેય વસ્તુ 2 કલાક પહેલાં પલાળી રાખેલ અને એનું પાણી અલગ કરી લીધેલું છે. સાથે અહીંયા બાજુની તપેલીમાં અડદની દાળ, મગની દાળ અને ચોખા, એ ત્રણેય વસ્તુ અડધી કલાક પહેલાં પલાળીને રાખેલ છે. અને સાથે એક ટમેટું મીડિયમ સાઇઝનું લીધેલું, એ પણ બારીક સમારી લીધું છે. એક ટુકડો આદુનો છીણીને લીધેલો છે અને સાથે થોડા મીઠા લીમડાના પાન લીધેલા છે. સાથે ભારતીએ ખીચડી બનાવવા માટે કુકરમાં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. હવે કુકરમાં તેલ ગરમ થઈ ગયું છે તો 1.5 ચમચી રાઈ ઉમેરશું. સાથે 1.5 ચમચી જીરું પણ ઉમેરી દેશું અને 8 થી 10 મીઠા લીમડાના પાન ઉમેરી દેશું. અહીંયા મીઠા લીમડાના પાન પણ એકદમ સરસ પકડી ગયા છે. તો સમારીને રાખેલા બધા જ વેજીટેબલ આપણે કુકરમાં ઉમેરી દેશું અને એકદમ હળવા હાથે બધું વેજીટેબલ તેલમાં સાંતળી લેશું. વેજીટેબલ સંતળાઈ જાય એટલે સમારીને રાખેલા ટમેટા છે એ કુકરમાં ઉમેરી દેશું અને સાથે 2 ઇંચ આદુનો ટુકડો જે છીણ કરીને રાખેલો છે એ પણ કુકરમાં ઉમેરી દેવાનો. આજે સુરતી મસાલા ખીચડી બનવાની છે તો ફ્રેન્ડ્સ, મસાલા પણ અલગ છે અને ખીચડીનો સ્વાદ પણ અલગ છે, એટલે વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા. બધું જ ધીમા ગેસે એકદમ સારી રીતે સાંતળી લેવાનું છે. હવે સૂકા મસાલા કરી લેશું. તો મસાલામાં 1 ચમચી હળદર ઉમેરશું અને સાથે 1.5 ચમચી લાલ મરચું પાવડર પણ ઉમેરી દેશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું. આ ખીચડીની ખાસિયત એ છે કે આમાં કોઈ પણ જાતના ખડા મસાલાનો ઉપયોગ કર્યા વગર આ ખીચડી બનાવવાની છે. અહીંયા કુકરમાં ઉમેરેલા બધા જ વેજીટેબલ એકદમ સરસ સંતળાઈ ગયા છે. તો પહેલાં જે આપણે સિંગદાણા, ચણાની દાળ અને તુવેરની દાળ પલાળીને રાખેલી છે એ ઉમેરી દેશું. દાળ અને સિંગદાણા આપણે મિક્સ કરી લીધા છે. હવે જે મગની દાળ, અડદની દાળ ને ચોખા પલાળીને રાખેલા છે એ પણ ઉમેરી દેશું. આટલી ખીચડીમાંથી તમે 5 થી 6 વ્યક્તિને સર્વ કરી શકો એટલી ખીચડી તૈયાર થશે. હવે બધી જ દાળ મિક્સ કરતા 1 તપેલી જેટલી દાળ થયેલી છે. તો એ પ્રમાણે આપણે કુકરમાં પાણી ઉમેરશું. અત્યારે આપણે દાળ અને ચોખા બંને પલાળીને લીધેલા છે એટલે પાણીનું પ્રમાણ સપ્રમાણ લેવાનું. તો હવે આપણે 1 તપેલી ખીચડી સાથે 3 તપેલી પાણી ઉમેરી દેશું. પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. આ ખીચડી ઢીલી જ બહુ સરસ લાગે છે એટલે આપણે ખીચડી ઢીલી બનાવવા માટે અહીંયા 3 તપેલી પાણીનો ઉપયોગ કરેલો છે. પણ જો તમારે ખીચડી થોડી કઠણ જોતી હોય તો પાણીનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું, એટલે કે તમે 2.5 ગણું પાણી ઉમેરી શકો છો. અને ચમચાથી બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા બધું જ મિક્સ થઈ ગયા પછી કુકરનું ઢાંકણ ઢાંકી અને 4 સીટી થવા દેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. અહીંયા જુઓ, હજી આપણે કુકરમાં સીટી નથી થઈ ત્યાં તો અમારી ભાણકી બારીમાંથી ડોકા કાઢે છે કે ખીચડી ક્યારે તૈયાર થાય અને ક્યારે ગરમા ગરમ ખીચડી ખાઈએ. તો કઢી બનાવવા માટે અહીંયા પહેલાં મસાલો તૈયાર કરી લેશું. તો મસાલો બનાવવા માટે ખાયણીમાં ભારતીએ 5 તીખા લીલા મરચાં લીધેલા છે. તો તીખા મરચાં ખાયણીમાં ઉમેરી દેશે. મરચાંની સાથે જ એક ટુકડો આદુ અને સાથે 7 થી 8 કળી લસણ પણ ઉમેરી દેશું. બધું જ હળવા હાથે ખાંડી લેશે. ભારતીય એક અલગ રીતથી કઢી બનાવે છે. તો અહીંયા 2 કપ જેટલી છાશમાં 3 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દીધો છે. વધારે થોડી છાશ ઉમેરી દીધી છે. અહીંયા બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશે.
અહીંયા જુઓ કઢીનું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. ગેસ પર તપેલી મૂકેલી છે. તપેલીમાં 2 ચમચી ઘી ઉમેરશું અને ઘીની સાથે 2 ચમચી જેટલું તેલ પણ ઉમેરી દેશું. તેલ અને ઘી એકદમ સરસ ગરમ થઈ ગયા છે. તો એમણે કઢીના વઘારમાં થોડા મેથીના કુરિયા ઉમેરેલા છે અને સાથે થોડી રાઈ ઉમેરી દીધી છે. ફ્રેન્ડ્સ, રેગ્યુલર આપણે કઢીમાં મેથી જ ઉમેરતા હોઈએ છીએ, પણ મેથીને બદલે એમણે મેથીના કુરિયા ઉમેરેલા છે. સાથે અડધી ચમચી જેટલું જીરું અને સાથે મીઠા લીમડાના પાન, થોડા સૂકા લાલ મરચાં, જેમાં બોળિયા મરચાં અને સૂકા લાંબા મરચાં પણ લીધેલા છે. 2 ટુકડા તજના અને થોડા લવિંગ ઉમેરી દીધા છે અને તૈયાર કરેલી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દીધી છે. બધું જ એકદમ સરસ કકડી જાય એટલે થોડી હિંગ ઉમેરશે અને સાથે જે આપણે કઢીનું મિશ્રણ તૈયાર કરીને રાખેલું છે ને એ મિશ્રણ ઉમેરી દેશું. વઘાર એકદમ સરસ તૈયાર થઈ ગયા પછી જ્યારે કઢીનું મિશ્રણ ઉમેરેલું ને તો ફ્રેન્ડ્સ એટલી સરસ સુગંધ આવે છે કે કઢી તૈયાર થયા પહેલાં જ ખાવાની ઈચ્છા થઈ જાય. અને ફ્રેન્ડ્સ, આ કઢીમાં એક એવી સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે ને કે તમને આગળ ખબર પડશે. અને અહીંયા તમે જુઓ કે સાઈડમાં કુકરમાં ખીચડી પણ તૈયાર થાય છે અને એક બાજુ કઢી પણ તૈયાર થાય છે. હવે કઢીમાં 1 કપ જેટલું વધારે પાણી ઉમેરી અને કઢીની કન્સિસ્ટન્સી સેટ કરેલી છે. અહીંયા તમે જુઓ કે ભાણકીને એટલી ભૂખ લાગેલી છે કે બારીએથી ઊભી કઢીમાં ડોયો ફેરવે છે. હવે કઢી થોડી ઉકળી ગયા પછી છેલ્લે મીઠું નાખેલું છે. અને હવે થોડી ખાંડ પણ ઉમેરેલી છે, કારણ કે ગુજરાતી કઢી ગળાશ વગર તો અધૂરી જ લાગે. અને હવે જે સિક્રેટ વસ્તુ છે ને એ છે સિંગદાણાનો ભૂકો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભારતીએ 2 થી 3 ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો કઢીમાં ઉમેરેલો છે. રેગ્યુલર કઢીમાં આપણે સિંગદાણાનો ભૂકો નથી ઉમેરતા, પણ આ સુરતી કઢીમાં થોડો સિંગદાણાનો ભૂકો ઉમેરશે એટલે સિંગદાણાનો સ્વાદ આ કઢીમાં બહુ સરસ આવશે. અને સિંગદાણાનો ભૂકો પણ એકદમ બારીક પીસીને નથી ઉમેરવાનો, થોડો અધકચરો રાખશે. અહીંયા જુઓ 12 થી 15 મિનિટ કઢી ઉકાળી છે તો કઢી એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. આપણા કાઠિયાવાડીમાં એક કહેવત છે ને કે 7 ઉફાણે કઢી તૈયાર થાય, તો અહીંયા અત્યારે 7 ઉફાણા કઢીમાં આવી ગયા છે. કઢી એકદમ સરસ ઉકળી ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઘટ પણ થઈ ગઈ છે. અહીંયા કઢી પણ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો બારીક સમારેલા કોથમરીના પાન ઉમેરી દેશું. કોથમરીના પાન પણ અહીંયા તમે જોઈ શકો છો કે 1 વાટકી જેટલા ઉમેરેલા છે. હવે કઢી તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આ બાજુ કુકરમાં સીટી પણ થઈ ગઈ છે. તો કુકર ખોલીને જોઈ લઈએ. વાહ, એટલી સરસ સુગંધ આવે છે ફ્રેન્ડ્સ. અને અત્યારે અહીંયા તમને ખીચડી ઉપર પાણી વધારે લાગતું હશે, પણ ખીચડી આ રીતના ચમચો હલાવતા તમે જોઈ શકો છો કે ખીચડીની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. આ ખીચડી થોડી ઠંડી થશે ને એટલે થોડી વધારે થીક થશે. અહીંયા બધું એક વખત સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે ખીચડીમાં પણ છેલ્લે વધારે પ્રમાણમાં કોથમરી ઉમેરી દેશું. બધું એકદમ સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણી ખીચડી અને કઢી સર્વ કરવા માટે તૈયાર છે. તો ફાઇનલી કઢી અને ખીચડી તૈયાર થઈ ગયા. અમારી ભાણીબાને ખૂબ જ ભૂખ લાગી છે, તો ચાલો સર્વ કરી દઈએ. અહીંયા ખીચડી એક પ્લેટમાં લઈ લીધી છે અને સાથે કઢી પણ એક બાઉલમાં લઈ લીધી છે. આ કઢી ખીચડી સર્વ કરવાની રીત પણ એકદમ અલગ છે. તો અહીંયા જુઓ કે પેલા ખીચડી ઉપર ટામેટા ઉમેર્યા, થોડી ડુંગળી ઉમેરેલી અને થોડી ઉપર આલુ સેવ ઉમેરશે. આ ખીચડીમાં આલુ સેવનો સ્વાદ બહુ સરસ આવે છે અને ઉપર થોડી કોથમરી ઉમેરી દીધી છે. તો આપણી પ્લેટ તો તૈયાર થઈ ગઈ છે અને આ બાજુ રોશનીને બહુ ભૂખ લાગેલી છે. તો રોશની તો પલોઠી વાળી અને બેસી ગઈ છે અને તમે જોઈ શકો છો કે ગરમા ગરમ ખીચડી અને કઢી ફટાફટ ખાવા પણ માંડી છે. અને જુઓ એમણે રિવ્યૂ પણ આપી દીધા કે કઢી ખીચડી બહુ ટેસ્ટી બનેલા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ એક વખત આ સુરતી કઢી અને ખીચડી બનાવો અને કમેન્ટમાં જણાવો કે ભારતીય બનાવેલી ખીચડીનો ટેસ્ટ તમને કેવો લાગ્યો. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.